विद्यार्थी मित्रों एमडी बायोलॉजी क्लास में आप सर्वे नो स्वागत छे। आपणे चैप्टर नंबर 4 प्राजननिक स्वास्थ्य नी अंदर आज तो आपनो टॉपिक छे कृत्रिम अवरोधन पद्धतिओ। गर्भधारण अटकाववा माटेनी कृत्रिम अवरोधन पद्धतिओ कई छे तेना विशे आपणे आजे चर्चा करवानी छे। सौथी पहेला आपणे वात करीए के अवरोधन पद्धतिओनो जे टार्गेट छे मतलब के जे थीम छे ए शू छे। तो के शुक्रकोष अने अंडकोष ने सीधा संपर्क मा आवता रोकी शकाय एटले के अवरोधको द्वारा शुक्रकोष अने अंडकोष ने सीधा संपर्क मा आवता रोकी शकाय। अवरोधको द्वारा शुक्रकोष અને અંડકોષને સીધા સંપર્કમાં આવતા રોકી શકાય આ પદ્ધતિઓ આજે પદ્ધતિઓ ઉપર દર્શાવી છે એ પદ્ધતિઓ પૈકી ઘણી બધી પદ્ધતિઓ પુરુષ અને સ્ત્રીઓ માટે શક્ય છે। પદ્ધતિઓ કઈ છે તો ભૌતિક પદ્ધતિઓ રાસાયણિક પદ્ધતિઓ આયુડીએસ અંતઃસ્ત્રાવી પદ્ધતિઓ અને વ્યંધીકરણ। આપણે આજે આમાંથી કેટલીક પદ્ધતિઓ વિશે ચર્ચા કરીશું। સૌથી પહેલા વાત કરવી છે મારે ભૌતિક પદ્ધતિઓની। ભૌતિક પદ્ધતિઓ જેની અંદર સૌથી પહેલા આપણે વાત કરીશું નિરોધ। નિરોધ આ એક અવરોધક છે। નિરોધ શું છે? એક અવરોધક છે। નંબર 2 શેનો બનેલો છે? તો કે પાતળા રબરનો બનેલો છે। શેનો બનેલો છે? તો કે પાતળા રબરનો બનેલો હોય છે। પુરુષના શિશ્ન અને સ્ત્રીના યોનિમાર્ગ અને ગ્રીવા યોનિમાર્ગ અને ગ્રીવાને સંવનન પહેલા ઢાંકવામાં આવે છે તે માટે આ વપરાય છે। ભૌતિક પદ્ધતિમાં પહેલું આપણે જોઈએ છે નિરોધ, એ અવરોધક છે જે પાતળા રબરનો બનેલો છે, પુરુષના શિશ્ન અને સ્ત્રીના યોનિમાર્ગ અને ગ્રીવાને સંવનન પહેલા ઢાંકવા માટે વપરાય છે, જેના કારણે સ્ખલિત વીર્ય જે સ્ખલિત વીર્ય છે એ માદાના શરીરમાં દાખલ થતું નથી। જેથી ગર્ભધારણની શક્યતા રહેતી નથી। નિરોધ એ ગર્ભધારણ અટકાવવા માટે તો વપરાય જ છે, સાથે સાથે જાતીય સંક્રમિત રોગોથી પણ બચી શકાય છે। જાતીય સંક્રમિત
રોગોથી બચી શકાય છે. આ વાત થઈ એક ટોપિકની. નિરોધ, નિરોધ શું છે? અવરોધક છે. સેનો બનેલો છે? પાતળા રબરનો બનેલો છે. તે પુરુષના શિશ્ન અને સ્ત્રીના યોનિમાં અને ગ્રીવાને સંવનન પહેલા ઢાંકવા માટે વપરાય છે, જેના કારણે સ્ખલિત વીર્ય માદાના પ્રજનન તંત્રમાં અથવા માદાના શરીરમાં દાખલ થતું નથી, એટલે ગર્ભ ધારણ થતું નથી. નિરોધ પુરુષ માટેના કોન્ડમનો માર્કો છે અને જાતીય સંક્રમિત રોગોથી પણ આનાથી વધારે કે ભાઈ ગર્ભ ધારણ તો અટકાવે છે, સાથે સાથે જાતીય સંક્રમિત રોગોથી પણ તે બચાવે છે. ખ્યાલ આવી જાય. આ એક ટોપિક થયો ભૌતિક પદ્ધતિમાં પહેલું નિરોધ. હવે બીજું જોઈએ આપણે, આંતરપટલ, ગ્રીવા ટોપી અથવા વર્ષ. નિરોધ જોયું, હવે ભૌતિક પદ્ધતિમાં, ભૌતિક પદ્ધતિમાં બીજું જે છે એ આંતરપટલ અથવા ગ્રીવા ટોપી અથવા વર્ષ. આવા નામો ભૌતિક પદ્ધતિના અંદર આંતરપટલને ગ્રીવા ટોપી અથવા વર્ષ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ શું છે? તો આ યોનિ માર્ગ અવરોધક છે. પહેલા આ શું છે? યોનિ માર્ગ અવરોધક છે. નંબર એક, શેનું બનેલું છે? તો કે રબર અથવા પ્લાસ્ટિક. રબર અથવા તો પ્લાસ્ટિકનું બનેલું હોય છે. કેવી રીતે ઉપયોગ થાય? તો કે માદામાં સંવનન દરમિયાન, માદામાં સંવનન દરમિયાન ગ્રીવાને ઢાંકવા વપરાય છે. ગ્રીવાને ઢાંકવા વપરાય છે. ઓકે, જેથી શું થાય? તો કે સ્ખલિત વીર્ય માદાના પ્રજનન તંત્રમાં દાખલ થતું નથી. પ્રજનન તંત્રમાં દાખલ થતું નથી. અને ખાસિયત એ છે કે આંતરપટલ, ગ્રીવા ટોપી અથવા તો વર્ષ એ પુનઃ ઉપયોગ થઈ શકે છે. એટલે કે એક વખત ઉપયોગ કર્યા પછી ફરીથી ઉપયોગ થઈ શકે છે. ઓકે, ખ્યાલ આવી જાય કે આ ભૌતિક પદ્ધતિઓમાં પહેલા આપણે ભણ્યા છીએ નિરોધ, જે પુરુષ માટે વપરાય છે અને માદાની અંદર પણ કેટલાક નિરોધ ઉપલબ્ધ છે, અને આંતરપટલ, ગ્રીવા ટોપી અથવા વર્ષ એ યોનિ માર્ગ અવરોધક તરીકે વાપરવામાં આવે છે. ક્લિયર થઈ જાય, ખ્યાલ આવી જાય. હવે અહીંયા આ ભૌતિક પદ્ધતિ થઈ, હવે આપણે રાસાયણિક પદ્ધતિઓ વિશે ચર્ચા કરીએ. આપણી આ ભૌતિક પદ્ધતિમાં આપણે બે બાબતોનો અભ્યાસ કર્યો. પહેલો બાબત હતો નિરોધ અને બીજો હતો આંતરપટલ. હવે રાસાયણિક પદ્ધતિની વાત કરું. ગર્ભધારણ અટકાવવા માટેની ભૌતિક પદ્ધતિઓની સાથે સાથે રાસાયણિક પદ્ધતિઓ પણ, જે મેં બધાના ટાઇટલ અલગ અલગ કર્યા છે, આપણી ઉપર પેરેગ્રાફમાં આપેલું છે, મેં બધાના ટાઇટલ અલગ કર્યા છે એટલે તમે ઇઝીલી સમજી શકો. આમ તો બીજું ટાઇટલ કહેવાય આપણું, નંબર બે, રાસાયણિક પદ્ધતિઓ, શુક્રકોષ નાશક ફોર્મ ઝેલ ક્રીમ. શુક્રકોષ નાશક ફોર્મ ઝેર ક્રીમ એ શુક્રકોષ સાથે જોડાઈ જાય છે. કોના સાથે જોડાય છે? શુક્રકોષ સાથે જોડાઈ જાય છે અને શુક્રકોષની ઓક્સિજન, શુક્રકોષની ઓક્સિજન ગ્રહણ ક્ષમતા ઘટાડે છે.
શુક્રકોષ મૃત્યુ પામે છે એટલે જેને કારણે શુક્રકોષ મરી જાય. શુક્રકોષ શું થાય? મરી જાય અથવા તો મૃત્યુ પામે છે. એટલે શુક્રકોષ મૃત્યુ પામે એટલે ગર્ભધારણ અટકાવી શકાય છે. આપણે બુકમાં ફક્ત લખ્યું છે શુક્રકોષના ફોર્મ જેલ અને ક્રીમનો ઉપયોગ થાય છે, પરંતુ મેં તમને સમજાવ્યું છે કે શુક્રકોષના ફોર્મ જેલ અને ક્રીમનો ઉપયોગ થાય જેની સાથે શુક્રકોષ જોડાઈ જાય, શુક્રકોષની ઓક્સિજન ગ્રહણ ક્ષમતા ઘટે અને શુક્રકોષો મૃત્યુ પામે છે. આ તરીકે આપણી રાસાયણિક પદ્ધતિ અંતર્ગર્ભાશયના ઉપાય અથવા આયુડીએસ. આયુડીએસ નો પૂરું નામ આપણે એક લેક્ચરમાં જોયું છે, લાસ્ટ લેક્ચરમાં, ઇન્ટ્રા યુટેરાઇન ડિવાઇસીસ. ઇન્ટ્રા યુટેરાઇન ડિવાઇસીસ, ઇન્ટ્રા યુટેરાઇન ડિવાઇસીસ. અહીંયા આપણે આંતરગર્ભાશય ઉપાય અથવા તો આયુડીએસ ની વાત કરીએ છીએ, તો આ એક અસરકારક પદ્ધતિ છે. કેવી પદ્ધતિ છે? અસરકારક પદ્ધતિ છે અને નિષ્ણાત ડોક્ટર કે નર્સ દ્વારા, નિષ્ણાત ડોક્ટર કે નર્સ દ્વારા યોનિમાર્ગ દ્વારા ગર્ભાશયમાં દાખલ કરાય છે. નિષ્ણાત ડોક્ટર કે નર્સ દ્વારા યોનિમાર્ગ દ્વારા ગર્ભાશયની અંદર દાખલ કરવામાં આવે છે. આ એક અસરકારક પદ્ધતિ છે, આંતરગર્ભાશયના ઉપાય અથવા આયુડીએસ. તો એ કઈ કઈ છે? તેની અંદર આપણે ત્રણ ભાગ પાડ્યા છે. નંબર એક, જેને આપણે કહીએ છીએ બિન ઔષધીય આયુડીએસ અથવા મંદ આયુડીએસ. નંબર એક, બિન ઔષધીય આયુડીએસ અથવા મંદ આયુડીએસ, એનું ઉદાહરણ યાદ રાખવાનું છે આપણે મિત્રો, લિપ્સ લુક. લિપ્સ લુક નામ યાદ રાખજો, એનું ઉદાહરણ કયું છે? લિપ્સ લુક, લિપ્સ લુક, બિન ઔષધીય અથવા મંદ આયુડીએસ, લિપ્સ લુક. નેક્સ્ટ જોઈએ કોપર મુક્ત કરતુ આયુડીએસ અથવા દ્વિતીય ક્રમના આયુડીએસ. કે ભાઈ આ દ્વિતીય ક્રમના આયુડીએસ કયા? તો CUT એટલે કોપર ટી, કોપર ટી, CU7 કોપર 7 અને મલ્ટીલોડ 375, મલ્ટીલોડ 375, આ કોપર મુક્ત કરતા આયુડીએસ છે. કોપર મુક્ત કરતી ડિવાઇસીસ છે, ઇન્ટ્રા યુટેરાઇન ડિવાઇસીસ, જે યોની માર્ગ દ્વારા ગર્ભાશયમાં દાખલ કરવામાં આવે છે. આ જે ડિવાઇસ છે એ કોપર મુક્ત કરે છે, એના નામ છે CUT એટલે કોપર ટી, કોપર 7 અને મલ્ટીલોડ 375. કોપર ટીની અહીંયા એક આકૃતિ પણ મેં સાથે સાથે ડ્રો કરી રાખી છે. એક વખત MCQમાં પૂછાયેલી પણ છે કે આપેલ આકૃતિ શેની છે, તો કોપર ટી અથવા CUT લખેલું હોય તેનો જવાબ આપણે સાચો ગણવાનો. ખ્યાલ આવી ગયા મિત્રો? યાદ રાખજો, આ CUT 7 અને મલ્ટીલોડ 375 એ કોપર મુક્ત કરતા આયુડીએસ છે. નંબર 3, અંતઃસ્ત્રાવ મુક્ત કરતા આયુડીએસ. અંતઃસ્ત્રાવ મુક્ત કરતા આયુડીએસ ની વાત કરીએ તો તે તૃતીય ક્રમના આયુડીએસ ગણાય. થર્ડ, તૃતીય ક્રમના. તો એના ઉદાહરણ કયા છે? પ્રોજેસ્ટ્રાસર્ટ, પ્રોજેસ્ટ્રાસર્ટ અને બીજા છે LNG-20. બીજું કયું છે? LNG-20. તો એ અંતઃસ્ત્રાવ મુક્ત કરતા આયુડીએસ છે, કે આ આયુડીએસ અંતઃસ્ત્રાવ રિલીઝ કરે છે જેના કારણે ગર્ભધારણ અટકાવી શકાય છે, જેની ચર્ચા આપણે હમણાં કરીએ છીએ કે આ બધા જ આયુડીએસ નું કાર્ય શું છે. ફરીથી એક વખત, કેમ કે આ કોષ્ટક બનાવીને પૂછાશે એટલા માટે મેં એ રીતે પ્રશ્ન બનાવ્યો છે કે તમે ઇઝીલી સમજી શકો, કે બિન ઔષધીય અથવા મંદ આયુડીએસ એટલે ઉદાહરણ લિપ્સ લુક, કોપર મુક્ત કરતું આયુડીએસ અથવા દ્વિતીય ક્રમનું આયુડીએસ એટલે CUT, CU7 અને મલ્ટીલોડ 375, અને અંતઃસ્ત્રાવ મુક્ત કરતું હોય તો પ્રોજેસ્ટ્રાઇન અને LNG-20 ગણવામાં આવશે. આ આયુડીએસ ની વાત થઈ કે ભાઈ આયુડીએસ આવા હોય છે. આ એના ઉદાહરણ છે, આ એની આકૃતિ છે. પરંતુ આયુડીએસ ના કાર્યો, આયુડીએસ ના કાર્યો કયા કયા છે? આયુડીએસ ના કાર્યોની વાત કરીએ તો કાર્ય કયા કયા છે? તો નંબર એક, શુક્રકોષનું ગર્ભક્ષણ કરે છે. નંબર બે,
કોપર આયુડીએસ જે જે આપણે જાણીએ છીએ કે ભાઈ કોપર જે આયુડીએસ છે એ કોપર આયન મુક્ત કરે, જેના કારણે કોપર આયન શુક્રકોષની પ્રજનન ક્ષમતા અને ફળદ્રુપતા પ્રજનન ક્ષમતા અને ફળદ્રુપતા ઘટાડે. ક્લિયર થઈ જાય? શુક્રકોષનું ઘનભક્ષણ, શુક્રકોષની પ્રજનન ક્ષમતા અને ફળદ્રુપતા કોપર આયન દ્વારા ઘટાડે. જો અંતઃસ્ત્રાવ મુક્ત કરતા આયુડીએસ, તેના વિશે પણ આપણે ભણ્યા છીએ કે ભાઈ અંતઃસ્ત્રાવ મુક્ત કરતા જે આયુડીએસ છે, અંતઃસ્ત્રાવ મુક્ત કરતા આયુડીએસ, અંતઃસ્ત્રાવ મુક્ત કરતા આયુડીએસ એ ગર્ભ સ્થાપન માટે ગર્ભાશયને પ્રતિકૂળ બનાવ્યું, ગર્ભાશયને ગર્ભ સ્થાપન માટે પ્રતિકૂળ બનાવ્યું. ગર્ભાશયને ગર્ભ સ્થાપન માટે પ્રતિકૂળ બનાવે છે. આ આયુડીએસ નો ઉપયોગ થાય ક્યારે? તો આયુડીએસ નો ઉપયોગ બે પરિસ્થિતિમાં થાય છે, કે એક તો ગર્ભધારણમાં વિલંબ માટે, ગર્ભધારણમાં વિલંબ અને બે બાળકો વચ્ચેના અવકાશમાં. બે બાળકો વચ્ચેના અવકાશ માટે આ આયુડીએસ નો ઉપયોગ કરવામાં આવે છે. તો આ તમામે તમામ વાત હતી એ આંતરગર્ભાશયના ઉપાયની વાત હતી. હજુ આપણે આ રાસાયણિક પદ્ધતિ જોઈ લીધી, આયુડીએસ જોઈ લીધા, હજુ બે પદ્ધતિઓ છે, અંતઃસ્ત્રાવી પદ્ધતિ અને વૈધિકરણ, એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. ખાસ જોતા રહેજો, દરેકે દરેક પ્રશ્નોને મેં સાંકળવાનો પ્રયત્ન કર્યો છે, દરેક મુદ્દાને સાંકળવાનો પ્રયત્ન કર્યો છે, દરેકને મુદ્દા બનાવીને અલગ આપ્યા છે, તૈયાર મટીરિયલ જેવું પ્રોવાઈડ કરી રહ્યો છું. સાથે સાથે વાંચજો અને વિડીયો જોઈ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.